રાજકોટમાં રેસ કોર્સ ગ્રાઉન્ડમાં ગણેશ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ કરાયો। વાજતે ગાજતે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી। સમગ્ર ગુજરાત અને રાજકોટને જ્યારે આવું સરસ મજાનો ગણેશ ઉત્સવનું કામ થઈ રહ્યું હોય ત્યારે હું બધાને શુભેચ્છા પાઠવું છું। ભારતીય જનતા પાર્ટીની સરકાર આપ જાણો છો એમ કે સર્વ બધાને સાથે રાખીને ચાલતી પાર્ટી છે। 2024ની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ ફરીથી ચૂંટાઈને આવશે અને 400થી વધારે સીટો આવશે એવી અમને આશા છે। આ કાર્યક્રમની અંદર અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો, અલગ અલગ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓસમાણ મીર, ધીરુભાઈ સરવૈયા, શ્રીજી બાવાની ઝાંખી, અલગ અલગ સ્પર્ધાઓ વગેરેનું પણ આયોજન કરવામાં આવ્યું છે। ધર્મમય વાતાવરણ અને ભક્તિના વાતાવરણ વચ્ચે 200થી વધુ કાર્યકર્તાઓ આ કાર્યક્રમ માટે પોતાની રાત દિવસની મહેનત કરી રહ્યા છે।